મહીસાગર જિલ્લામાં ખાડાની જોખમી બેદરકારી, અકસ્માતની રાહ જોવે છે તંત્ર। મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સોમારાના મોવાડા ગામે પાણી પુરવઠા વિભાગની બેદરકારી બહાર આવી છે। ગામના મુખ્ય માર્ગે રામદેવપીર મંદિરની આજુબાજુ અને નવી વસાહત તરફ જતા રસ્તે લીકેજ થયેલી પાઇપલાઇનની મરામત માટે ખોદવામાં આવેલો મસમોટો ખાડો 10 દિવસથી ખુલ્લો છે। જેમ જ વરસાદ શરૂ થયો તેમ રસ્તો ખતરનાક બને છે। બાઇક સ્લીપ થવાના બનાવો પણ સામે આવ્યા છે। સ્થાનિક લોકોના કહેવા મુજબ તંત્ર ખાડા પૂરવાના બદલે ઘોર નિંદ્રામાં છે। હજી મરામત અધૂરી છે અને કોઈ મોટા અકસ્માતની રાહ જોતા હોય તેવી સ્થિતિ છે। હજુ તો રસ્તાનું નવીન ડામર કામ શરૂ થઈને 15 દિવસ પણ થયા નથી અને પાઇપ નાખવાના બહાને તંત્રએ રસ્તો તોડી નાખતા ગ્રામજનો ભારે રોષમાં જોવા મળી રહ્યા છે। સ્થાનિક રહીશો તંત્ર પાસેથી તાત્કાલિક પગલાં ભરી ખાડા પૂરવા અને મરામત કાર્ય ઝડપથી પૂર્ણ કરવાની માંગ કરી રહ્યા છે। સેમરાના મોવાડા ગામ પાસેથી પસાર થતી હિન્દુલિયા જૂથ પાણી પુરવઠાની પાઇપલાઇન લીકેજ થતાં તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે પાઇપનું મરામત કામ કરવા માટે ખોદકામ કરવામાં આવેલ હતું, પરંતુ ખોદકામ કર્યાના 10 દિવસ થયા ત્યાં સુધી આ ખાડો પૂરવામાં આવેલ નથી, તો તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે આ ખાડો પૂરવામાં આવે તેવી ગ્રામજનોની નમ્ર વિનંતી છે અને રોડને અડીને હોવાના કારણે અકસ્માત સર્જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે। આપણું નામ? ખોટ શૈલેષભાઈ પર્વતભાઈ ખોટ। મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના સેમરાના મોવાડા ગામથી રામદેવ મંદિરની પાછળ થી નાના વડલા તરફ જઈ રહેલી હિન્દુલિયા જૂથ પાણી પુરવઠાની લાઇનમાં અમુક થોડાક દિવસો પહેલાં લીકેજ થયું હતું, જેનું સમારકામ કામ પણ થઈ ચૂક્યું છે। અંદાજે 5 થી 7 દિવસ થયા છે, છતાં પણ બહુ મોટો ખાડો તંત્ર દ્વારા ખોદી લીકેજ કામ પૂર્ણ કર્યું છે, છતાં પણ આજ દિન સુધી ખાડો પૂર્યો નથી। આમાં કોઈ મોટી દુર્ઘટના થાય, ખાડામાં ગમે તે સમયે કોઈ પણ વાહન બેસી શકે તેવી શક્યતા જોવાઈ રહી છે, જે આપ દેખી શકો છો। તો આનું સત્વરે જે તે કામ પૂર્ણ કરી અને હતું એવો રોડ કરી આપવા ગામ લોકોની નમ્ર વિનંતી છે। બીજું કે લગ્નની સિઝન પણ પૂરજોશમાં ચાલી રહી છે, મકાનોનું કામ ચાલી રહ્યું છે, મોટા સાધનો આવી રહ્યા છે, તો આગળ જઈ શકે તેમ પણ નથી, તો આનું સત્વરે સમારકામ પૂર્ણ કરી અને રસ્તો હતો એવો બનાવી આપવા ગ્રામજનોની નમ્ર વિનંતી છે। આપનું નામ? હર્ષદ કુમાર ઈશ્વરલાલ ત્રિવેદી, સેમરાના મોવાડા।